હવે અહીંયા પ્રકાર 3 બાજુ અને બે અંતર્ગત ખૂણાના માપ પરથી હવે અહીંયા પહેલા આપણે ચતુષ્કોણ દોરીએ અહીંયા નામ આપ્યું છે કે ચતુષ્કોણ TRUE માં TR 3.5 સેમી RU 3 સેમી UE 4 સેમી ખૂણો R બરાબર 75 અને ખૂણો U બરાબર 120 સેમી તો તમે હું અહીં ચતુષ્કોણ સાથે આકૃતિ દોરું છું અને માપ લખું છું હવે તમારે જોવાનું કે પાયો છે એનું માપ તો T અહીંથી ચાલુ થઈએ તો TRUE બરાબર છે હવે પાયાનું માપ કેટલું આપ્યું છે તો કે 3.5 સેમી પછી RU બરાબર 3 સેમી પછી UE બરાબર તો અહીંયા 4 સેમી હવે જો અહીંયા ખૂણો R 75 અંશનો આપ્યો છે અને ખૂણો U 120 અંશનો આપ્યો છે તો તમે જોઈ શકો છો કે 1 2 અને 3 બાજુ અને તેના બે અંતર્ગત ખૂણા તો જે આપણે રચનાનો પ્રકાર રચવા જઈ રહ્યા છીએ તેના આપણને માપ આપેલા છે તો સૌપ્રથમ આપણે પાયો દોરશું તો પાયાનું માપ શું છે તો કે પાયો છે TR તો TR કેટલાનો છે તો કે 3.5 સેમી તો 0 થી માપ લઈ અને સૌથી પહેલા TR આપણે 3.5 સેમીનો દોરશું તો 3.5 એટલે 3 અને 4 વચ્ચેનો મોટો જે લીટો આવે એ તો 3.5 સેમી TR તો જે આપણે કરીએ છીએ એ લખવાનું તો રચનાના મુદ્દા એનો પહેલો મુદ્દો TR 3 સેમી 3.5 સેમી દોરો બરાબર છે ચાલો હવે આપણે અહીંયા તમને એમ થાય પહેલા 3 સેમી દોરો કે પહેલા 75 નો ખૂણો તો ખાસ ધ્યાન રાખજો કે પહેલા ખૂણાની રચના કરવી પડે હવે ખૂણાની રચના તો આ પહેલા મેં તમને સમજાવ્યું શરૂઆતમાં જ કે કયા કયા માપના ખૂણા છે એ કોણ માપકની મદદથી દોરાય અને કયા પરિકર અને માપ પટ્ટીની મદદથી દોરાય તો 75 છે એ આપણે પરિકરની મદદથી દોરી શકશું તો કેવી રીતે આપણે દોરશું તો સૌ પ્રથમ આપણે TR જે છે એમાં R ને કેન્દ્ર બનાવી અને અનુકૂળ ત્રિજ્યા લઈ અને એક ચાપ મારશું જોજો બધાએ R ને કેન્દ્ર બનાવી અને ચાપ મારશું જો પરિકર હલાય નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું નહીતર યોગ્ય માપ આવે નહીં એટલે ખાસ ધ્યાન રાખવાનું કે આપણે ચાપ મારવાના છે તો આ જે માપથી આપણે ચાપ માર્યો આ માપ ફરવું ન જોઈએ ઈ જ માપ વળી પાછું TR ને જે બિંદુએ છેદે છે ત્યાંથી પહેલો ચાપ મારશો ઈ 60 અંશનો થશે અને બીજો જે છે ઈ 120 અંશનો થશે તો તમને એમ થશે કે આપણને તો અહીંયા 75 નું કીધું છે ને આપણે કેમ 120 એ ત્યાં તો મેં તમને અગાઉ શીખવું હતું કે કેવી રીતે આપણે 75 અંશના ખૂણા ઉપર જઈએ વળી પાછા 60 અને 120 નો કોણ વિભાજક કરશું તો 60 અને અનુકૂળ ત્રિજ્યા લઈ અને 60 અને 30 નો કોણ વિભાજક કરીએ તો 60 અને 120 નો કોણ વિભાજક એટલે એના અડધા 60 અને 120 180 અને એના અડધા કરીએ એટલે આ જે થશે એ 90 અંશ નો થશે હવે 90 અંશના જોજો હા આ આપણે ડોટ ડોટ કરીએ છીએ ખરેખર આ આપણે દર્શાવવાનું નથી આપણે શું કરવાનું છે કે 75 અંશ તો હવે તમે જોઈ શકો છો કે આ 60 પછી આ 60 હતા એના બે ભાગ પડી ગયા એટલે 30 આ બાજુ 30 આ બાજુ હવે 60 અને 90 નો કોણ વિભાજક કરીએ એટલે કે જે 30 છે એના અડધા થાય એટલે 15 થઈ જશે તો આ 60 અને 15 75 નો થઈ જશે તો પહેલો ચાપ 60 ના ખૂણાથી અનુકૂળ ત્રિજ્યા લઈ ધ્યાન રાખજો અનુકૂળ ત્રિજ્યા લઈ પહેલો ચાપ 60 નો જે ચાપ માર્યો તો ત્યાંથી મારો અને બીજો છે એ 90 નો જે છે ખૂણો અને જે ડોટ ડોટ રેખા છેદે છે ત્યાંથી જો છેદતાનો હોય તો ફરી પાછો ચાપ મારો એટલે આ આર
થોડું કિરણ દોરી નાખો અને એને કિરણ આર એન એવું નામ આપો. તો આપણે અહીંયા શું કર્યું? તો કે આર ને 75 અંશનો કર્યો. તો હું અહીં લખું આર ને કેન્દ્ર બનાવી 75 અંશનો ખૂણો રચો. બરાબર છે? એટલે કે આપણે આર ને કેન્દ્ર બનાવી અને 75 અંશનો ખૂણો દોર્યો. હવે તમે આકૃતિમાં જુઓ આર ની યુ કેટલા છે? 3 સેમી. એટલે તમારે પરિકરની મદદથી 3 સેમીનો ચાપ તમારે મારવાનો છે. પણ ક્યાંથી? તો કે આર ને કેન્દ્ર બનાવીને. તો હવે હું આર ને કેન્દ્ર બનાવું છું. તમે જોઈ શકો છો કે આર ને કેન્દ્ર બનાવી અને 3 સેમીનો હું ચાપ મારું છું. ખાસ ધ્યાન રાખવાનું ચાપ મારવાની અંદર. બરાબર છે? તો ઈ ચાપ જ્યાં કિરણ આર એમ ને છેદે છે ત્યાં શું નામ આપીશ? યુ નામ આપીશ. તો હવે આપણે અહીંયા ત્રીજો મુદ્દો લખશું. આર ને કેન્દ્ર બનાવી કિરણ આર એમ પર 3 સેમી નો ચાપ મારો અને ત્યાં શું નામ આપવાનું? યુ. ત્યાં રેડી? એટલે આપણે આ 3 સેમી અહીંયા આ યુ 3 સેમી થઈ ગયા. હવે એનાથી આપણે આગળ જઈએ છીએ. તો હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે યુ ઈ પહેલા 4 સેમી દોરશું કે 120? તો પહેલા 120 અંશનો ખૂણો રચવો પડશે. ત્યાં રચવાનો છે તો કે બિંદુ ઈ એ. તો બિંદુ ઈ આગળ હું 120 અંશનો ખૂણો, તો યુ ને કેન્દ્ર બનાવીને અનુકૂળ ત્રિજ્યા લેવાની. જોજો બધાય, અનુકૂળ ત્રિજ્યા લઈ. બરાબર છે? અનુકૂળ ત્રિજ્યા લઈ એટલે કે અંદરથી જ આ અર્ધવર્તુળ દોરવાનું, પણ એનાથી થોડું ઓછું. ઈ આ યુ ને જ્યાં છેદે છે ત્યાંથી પહેલો ચાપ મારશો એટલે 60 અંશ, અને ઈ ચાપ ઉપરથી બીજો ચાપ મારશો એટલે કેટલાનો થશે? 120 નો. તો આ યુ ને અને આ જે ચોકડી થઈ 120 ના, ત્યાં એક કિરણની રચના કરો. તો ઈ કિરણ આપણે દોરશું એટલે શું થશે? યુ અને આ એટલે કે યુ છે એ 120 અંશનો ખૂણો બનશે. અને ત્યાં આપણે એન નામ આપશું. અહીંયા કિરણ યુ એમ કિરણ થયો. હવે તમે જોઈ શકો છો કે હવે આપણે અહીંથી 4 સેમીનો ચાપ મારી શકીએ. તો હવે પહેલા આપણે ચોથો મુદ્દો લખી નાખીએ કે યુ ને કેન્દ્ર બનાવી ત્યાર પછી હવે આપણને અહીંયા યુ થી ઈ 4 સેમી માપ છે. તો યુ થી ઈ 4 સેમી નો આપણે પરિકરની મદદથી ચાપ મારવાનો છે. તો 4 સેમી માપી દો તો તમે જોઈ શકો છો કે યુ ને કેન્દ્ર બનાવી અને કિરણ યુ એમ પર 4 સેમી નો ચાપ રચો અને ત્યાં આપણે શું નામ આપવાનું છે? ઈ. બરાબર છે? તો હવે હું અહીંયા લખું છું કે યુ ને કેન્દ્ર બનાવી ક્યાં ચાપ મારવાનો છે? આ બાજુ નથી મારવાનું, કિરણ યુ એમ ઉપર બનાવી કિરણ યુ એમ પર 4 સેમીનો ચાપ મારો. ત્યાં
बराबर छे। तो आपणे ત્યાં શું નામ આપ્યું, ઈ નામ આપી દીધું। હવે આપણે શું કરવાનું છે, તો કે હવે ઈ અને ટી ને જોડવાના છે, એટલે ચતુષ્કોણ એનું કઈ માપ નથી, આપણે ઈ ખાલી રેખાખંડ જોડી અને ચતુર્ભુજ થાય છે, ચતુષ્કોણ છે એની રચના કરવાની છે। તો ઈ ને અને ટી ને જોડ્યા તો અહીંયા લખી શકીએ કે ટી ઈ જોડો, રેખાખંડ ટી ઈ જોડો, આમ માગેલ ચતુષ્કોણ કયો, તો કે ટી આર યુ ઈ રચાયો। હવે તમે જોઈ શકો છો કે આપણને ત્રણ બાજુ અને તેના અંતર્ગત બે ખૂણા આપ્યા હતા, અને માપપટ્ટી અને પરિકરની મદદથી કેવી રીતે આપણે ચતુષ્કોણ રચ્યો તે આપણે અહીંયા જોયું। જો અહીંયા હોમવર્કની અંદર તમારે ચતુષ્કોણ DEAR માં DE બરાબર 4 સેમી, EA બરાબર 5 સેમી, AR બરાબર 4.5 સેમી, ખૂણો E બરાબર 60 અને ખૂણો A બરાબર 90, એટલે કે 1 2 અને 3 બાજુ અને બે ખૂણાના માપ આપ્યા છે, તે પરથી તમારે જે અત્યારે પ્રકાર મેં બતાવ્યો એ જ પ્રકાર ઉપરથી તમારે આ ચતુષ્કોણની રચના કરવાની છે। તમારી નોટની અંદર રકમ લખી અને ફૂટપટ્ટી એટલે કે માપપટ્ટી અને પરિકરની મદદથી 60 અને 90 પરિકરની મદદથી દોરાશે જ, એટલે આ ચતુષ્કોણની રચના તમારે નોટની અંદર કરવાની છે।